તો આજે આપણે બનાવશું ચણા દાળમાંથી એવી રેસીપી કે જે તમે ક્યારેય કલ્પના પણ ના કરી હોય એવી સરસ રેસીપી બનાવશું, ક્રિસ્પી એવી. આપણે એક તીખી સેવ બનાવશું. ચણાના લોટની તો તમે સેવ વારે વારે બનાવતા હોય છો, આલુ સેવ પણ તમે બનાવતા હો છો, પણ આજે આપણે બટાકા, ચણાનો લોટ કે મેંદો રવો કોઈ પણ વસ્તુનો ઉપયોગ કર્યા વગર સરસ તીખી સેવ બનાવશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો બનાવીએ ચણા દાળમાંથી તીખી સેવ. તો અહીંયા મેં ચણાની દાળ લીધેલી છે, 1 કપ ચણાની દાળ મેં આખી રાત પલાળી અને રાખેલી છે. સરસ આ રીતના પલળી અને સરસ પોચી થઈ ગઈ છે. હવે ચણાની દાળને આપણે મિક્સર જારમાં લઈ લેશું. દાળ પલાળ્યા પછી મેં સવારે પણ 2-3 પાણીથી ધોઈ અને ચોખ્ખી કરી લીધી છે, જેથી આખી રાત પલળેલ પાણીનો કોઈ જાતની એમાં સ્મેલ ના રહે. દાળનું બધું નાખ્યું છે, બિલકુલ પાણી રહેવા દેવાનું નથી. અને આપણે પાણીનો ઉપયોગ કર્યા વગર જ આ તીખી સેવ બનાવશું. આ દાળને એકદમ બારીક પીસી લેવાની છે, ફાઇન પેસ્ટ કરવાની છે. તો હું આ દાળને પીસી લઉં છું. હવે આપણી દાળ સરસ પીસાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. દાળ પીસવા ટાઈમે મેં 2 ચમચી જેટલા પાણીનો ઉપયોગ કરેલો. આવી એકદમ ફાઇન પેસ્ટ થઈ જાય એવી રીતના દાળ પીસવાની છે. બિલકુલ એક દાળનો એકે પણ આખો દાણો રહેવો ન જોઈએ, નહીંતર આપણા મશીનમાં દાણો અટકાઈ જશે અને આપણી જેવી ઝીણી સેવ જોઈએ છે એવી સેવ નહીં થાય. તો આ રીતના ફાઇન પેસ્ટ કરી લીધી છે અને દાળ પીસવા ટાઈમે મેં 2 ચમચી જેટલું પાણી નાખેલું. હવે આમાં આપણે મસાલા કરશું. મસાલો કરવા માટે અડધી ચમચીથી ઓછી એવી હળદર નાખીશ, 1 ચમચી લાલ મરચું પાવડર નાખીશ, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશ, 1 ચમચી ચાટ મસાલો લીધેલો છે. ચાટ મસાલો નાખવાથી આપણી સેવમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હોય તો નાખો, બાકી તમે સ્કીપ કરી શકો છો. તો ચાટ મસાલો એડ કરી દઈશ અને અડધી ચમચીથી ઓછું સંચળ પાવડર લીધેલો છે. સંચળ પાવડર પણ એડ કરી દઈશું. સંચળ પાવડર નાખીએ છીએ એમાં પણ મીઠાનો ભાગ હોય છે, ચાટ મસાલામાં પણ મીઠાનો ભાગ હોય છે, એટલે આપણે મીઠું જોઈને નાખવાનું, જેથી આપણી સેવ બિલકુલ ખારી ના બને. હવે આ સંચળ પાવડર એડ કરી દઈશ અને 1 ચમચી જેટલો મેં અજમો લીધેલો છે. અજમો હાથેથી ક્રશ કરી અને નાખશું, જેથી ખૂબ જ સરસ સ્વાદ આવશે. આ રીતના હાથેથી ક્રશ કરીને નાખવાથી અજમાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આમાં થોડું પાણી નાખેલું, એ પાણીને બેલેન્સ કરવા માટે મેં અહીંયા ચોખાનો લોટ લીધેલો છે. ચોખાનો લોટ તમે ઘરમાં હાજર ન હોય તો થોડો મેંદો એડ કરી શકો છો, પણ ચોખાના લોટથી આ સેવનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને ચોખાનો લોટ બનાવવો કંઈ ઇઝી જ છે ફ્રેન્ડ્સ. તમે ઘરમાં જે પણ ચોખા વાપરતા હોય એ ચોખા તમે મિક્સરમાં દળી અને ચોખાનો લોટ બનાવી શકો છો. તો અત્યારે 2 ચમચા જેટલો હું ચોખાનો લોટ એડ કરું છું. વધારે જોશે તો આપણે વધારે એડ કરશું. અત્યારે 2 ચમચા જેટલો જ ચોખાનો લોટ એડ કરું છું અને એક વખત બધું સરસથી મિક્સ કરી લેશું. આમાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી. ખાલી તમે દાળ પીસો એમાં જે 2 ચમચી જેટલું પાણી એડ કરો એ જ, બાકી લોટ બાંધવામાં આપણે પાણીનો ઉપયોગ કરવાનો નથી. હજી થોડો લોટ જોશે તો આપણે લોટ એડ કરશું. વધારે 2 ચમચી નાખું છું. કુલ ફ્રેન્ડ્સ આપણે આમાં 4 ચમચા જેટલો લોટ જોશે. 1 વાટકો તમે ચણાની દાળ પલાળો તો 4 ચમચા જેટલો લોટ આમાં એડ કરશો એટલે પરફેક્ટ માપ સાથે આપણો લોટ બંધાઈ જશે. હવે આપણો લોટ બંધાઈને બિલકુલ તૈયાર છે. તમે જોઈ શકો છો. હાથ અડાડતા હાથમાં ચોટે નહીં એવી રીતના આપણો લોટ બાંધી અને તૈયાર છે. હવે અહીંયા મેં સેવનો મશીન લીધેલો છે. હવે મશીનને આપણે તેલથી ગ્રીસ કરી લેશું. રીતના અંદર સરસથી તેલ લગાવી લેશું અને અહીંયા મેં મોટી વાળી જાળી લીધેલી છે, મોટા કાણાવાળી જાળી. આ રીતના નાના કાણાની જાળી આવે છે. આ સેવ પાડવી હોય તો પણ તમે પાડી શકો છો, પણ આ રીતના આ સેવ પાડતા હોય તો અજમો એડ નથી કરવાનો. અજમો નાખ્યા વગર જ તમે આ સેવ બનાવો, કારણ કે અજમો નાખશો તો આ નાના કાણામાં અજમો આવી જશે, જે સેવ નહીં પડે. એટલે આપણે અત્યારે આ મોટા કાણાવાળી જાળી મશીનમાં મૂકશું. આ જારી પણ હું તેલવાળી કરી લઈશ. આ રીતના જાળી મશીનમાં મૂક્યા પછી આપણે આ બાંધેલો લોટ છે એ મશીનમાં ભરી દેશું.
આપણો લોટ સરસ ભરાઈ ગયો. અને ફ્રેન્ડ્સ, એક ટિપ્સ તમને આપું છું. ઘણી વખત એવું બને છે કે તમે આ રીતના ગાંઠિયાનું મશીન યુઝ કરતા હોય તો તમારા ગાંઠિયામાં મશીનમાં ઉપર લોટ ચડી જાય છે અને જોઈએ એવો સરસ ગાંઠિયા પડતા નથી કે સેવ પડતી નથી. તો આના માટે એક સરસ ટિપ્સ આપું છું કે તમે આ મશીનમાં તમે લોટ ભરી લીધો, પછી જાળી કોઈ પણ વધારાની જાળી છે, ધારો કે આ જાળી છે, આપણે જાળી આ રીતના લોટ ઉપર મૂકી દેવાની અને પછી મશીન પેક કરવાનું. જો આ રીતના તમે કરશો તો તમારો લોટ બિલકુલ ઉપર નહીં ચડે અને પૂરેપૂરા લોટની સેવ પડી જશે. તો આવી નાની નાની ટિપ્સ તમને મારા વિડીયોમાં હંમેશા મળતી રહેશે. હવે આ મશીન આપણે પેક કરી દઈશું. આપણે મશીન પેક થઈ ગયું છે. આ બાજુ તેલ પણ ગરમ કરવા મૂકી દેશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેલમાં આ રીતના સેવ પાડશું આપણે. સેવ તેલમાં નાખ્યા પછી તરત જ નથી અડવાની. થોડા બબલ્સ ઓછા થાય એ પછી આપણે તેલમાં જારાથી સેવને ઉપર નીચે કરશું. તેલમાં તળવા ટાઈમે એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની, તમે કોઈ પણ વસ્તુ તળો બબલ્સ બંધ થાય એટલે વસ્તુ કમ્પ્લીટ તળાઈ ગઈ છે. હવે આપણી સેવ સરસ તળાઈ ગઈ છે તો કાઢી લેશું આપણે. તો તૈયાર છે આપણી ક્રિસ્પી ટેસ્ટી એવી સેવ, તીખી સેવ. તમે જોઈ શકો છો કે હાથમાં લેતા જ આ રીતના ભૂકો થઈ જાય એવી સરસ મજાની આપણી સેવ બનેલી છે. તો આજે જ બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને મારી નવી જ રેસીપી કેવી લાગી. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.